जय स्वामीनारायण। विद्यार्थी मित्रों, ऑनलाइन एजुकेशन में आप सबनो स्वागत है। आज आपणे गणितना पीरियड में स्वाध्याय 2 एक थी 9 सुधीनी संख्या जोशुं। तो अगाउना वीडियो में आपणे 1 थी 5 सुधीनी संख्या जोई। हवे आपणे गणित में पाना नंबर 32 तेमां जो शुं आप्युं छे, तो के चित्र अने सामे अंक। चित्र केटला चित्र छे एनी सामे अंक आपेला छे, ત્યાં આપણે યોગ્ય જોડી ગોઠવવાની છે। તો પહેલું ચિત્ર શેનું છે, તો કે તરબૂચ, બે તરબૂચ છે તો બે લખેલા છે ત્યાં જોડવાનું। પછી બોટલ, તો બોટલ કેટલી છે તો કે 5, તો 5 સાથે। પછી નિસળણી, તો નિસળણી કેટલી છે 3, તો 3 સાથે। બાટલા ગેસના કેટલા છે 4, તો 4 સાથે। અને હાથી, તો હાથી 1 છે તો 1 સાથે। તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા નો તમારે પેન્સિલથી આ જોડકા જોડવાના છે। હવે બાજુમાં પાના નંબર ઉપર જુઓ, 33 ઉપર જૂથ બનાવો 4 શીશી। તો વિદ્યાર્થી મિત્રો, 4 ગણી 1 2 3 4 એવી રીતે 4 માં બોલ કર્યું છે, તે એવી જ રીતે નીચે 3 ની જોડ બનાવવાની કીધી છે। તો 3 4 ગણી અને તમારે રાઉન્ડ કરવાનો છે। પછી પીપ, 4 પીપ આપ્યા છે પણ આપણને તો બે નું જૂથ બનાવવાનું કીધું છે, તો 2 પીપ ગણી અને તમારે રાઉન્ડ કરવાનો રહેશે। પછી નીચે ફાનસ, તો 5 ફાનસ, કુલ ફાનસ કેટલા છે તો કે 7, પણ આપણે તો 5 ફાનસ ગણી અને ગોળ કરવાનું છે। હવે પાછળના પાના પર વિદ્યાર્થી મિત્રો, જો એક છોકરાનું ચિત્ર આપ્યું છે, એના હાથમાં ફુગા છે, પણ ત્યાં શું સૂચના આપી છે કે 5 ફુગામાં રંગ પૂરો। બધા ફુગામાં આપણે રંગ પૂરવાનો નથી, 5 ફુગા ગણી અને રંગ પૂરવાનો છે। બાજુમાં ઝાડ આપ્યું છે, એમાં પણ 4 ફૂલમાં રંગ પૂરવાનો છે। નીચે 2 ઝાડમાં રંગ પૂરો, 3 ઝાડ આપેલા છે પણ આપણે તો 2 ઝાડમાં રંગ પૂરવાનો છે। અને નીચે હોળીમાં રંગ પૂરવાનો છે, તો 4 હોળી છે, આપણે 3 હોળીમાં રંગ પૂરવાનો છે। હવે બાજુના પાના ઉપર વિદ્યાર્થી મિત્ર જુઓ 6। હવે આપણે અગાઉના વિડીયોમાં 5 સુધીની સંખ્યા જોઈ હતી, હવે 6, તો કે 6 કેવી રીતે બને, તો કે 3 ને 3 6 બને, 4 ને 2 6 બને, 5 ને 1 6 બને। તો વિદ્યાર્થી મિત્રો જુઓ, એક ચિત્ર ઉપર આપેલું છે, એમાં કેટલા માણસો છે તો કે 1 2 3 4 5 ને 6। પછી તરબૂચ, તો કે એ કેટલા છે તો કે 1 2 3 4 5 ને 6। ફૂલ, તો ફૂલ કેટલા છે તો કે 6। તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમને ચોરસમાં 6 આપેલા છે, એ તમારે 6 6 6 સારા અક્ષરે લખવાના છે। હવે વિદ્યાર્થી મિત્રો, આગળ આપણે 7 નો અંક જોશું, તો કે 7 કેવી રીતે બને, તો કે 5 ને 2 7 બને, 4 ને 3 7 બને, 3 વત્તા 3 વત્તા 1 બરાબર 6, 3 3 6 ને 1 7। તો અહીંયા આપણે હવે 7 જોશું, તો કે પતંગિયા કેટલા છે તો કે 7। પછી ફૂલ, તો ફૂલ કેટલા છે તો કે 7। તો સફરજન, ફળ કેટલા છે તો કે 7। તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આગળ આ 7 તમારે મહાવરો કરવાનો છે, સારા અક્ષરે અહીંયા તમારે પૂરવાનું છે। તો હવે વિદ્યાર્થી મિત્રો, 8, તો કે 8 કેવી રીતે બને, તો કે 4 ને 4 8 બને, પછી 5 ને 3 8 બને, 2 2 4 2 6 અને 2 8। તો અહીંયા આપણે 8 ની સમજૂતી મેળવવાની છે વિદ્યાર્થી મિત્રો। પછી અહીંયા જો ચિત્રમાં કેટલા ટોપા છે તો કે 8, ઝાડ કેટલા છે તો કે 8, પછી અહીંયા જે ચિત્ર છે એ કેટલા છે તો કે 8, બાળકો કેટલા ભણે છે તો કે 8। અહીંયા આગળ પણ તમારે 8 નો મહાવરો કરવાનો છે ગણિતની ચોપડીની અંદર।
હવે વિદ્યાર્થી મિત્રો 9 આ સ્વાધ્યાયમાં આપણે 1 થી 9 સુધીની સંખ્યાની સમજૂતી મેળવવાની હતી તો 9 તો કે 9 કેવી રીતે બને તો કે 8 ને 1 9 5 ને 4 9 6 ને 3 9 તો આ 9 છે વિદ્યાર્થી મિત્રો તો જુઓ તમે ચિત્ર આપેલા છે માણસોના તો ગણો તો કે 1 2 3 4 5 6 7 8 ને 9 પછી 1 2 3 4 5 6 7 8 ને 9 પછી આ ઘર આપેલા છે તો એ પણ ગણો તો કે 1 2 3 4 5 6 7 8 ને 9 તો અહીંયા 9 ની સંખ્યા થઈ તો અહીંયા આગળ પણ તમારે વિદ્યાર્થી મિત્રો સારા અક્ષરે 9 નો મહાવરો કરવાનો રહેશે હવે અહીં આગળ આપણે ગણો અને જોડો તો જો કેળાનું ચિત્ર છે તો કેટલા કેળા છે તો કે 9 તો વિદ્યાર્થી મિત્રો 9 નો અંક આપેલો હોય ત્યાં આપણે જોશું પછી ચોકલેટ તો ચોકલેટ કેટલી છે 7 તો અહીંયા છેલ્લે 7 આપેલા છે વિદ્યાર્થી મિત્રો ત્યાં આપણે 7 સાથે જોડશું પછી બંદૂક 4 ને 4 8 તો એને 8 સાથે જોડશું અને ઘર તો ઘર કેટલા છે વિદ્યાર્થી મિત્રો 6 તો એને 6 સાથે જોશું તો આ પાનામાં આપણે ચિત્ર જોઈ સામે અંક આપેલા છે તેની સાથે આપણે જોડવાના રહેશે અહીંયા આપણે જૂથ બનાવો તો અહીંયા પણ આપણે જૂથ કેવી રીતે બનાવવાનું તો જેટલી સંખ્યા આપી હોય એ સંખ્યા ગણી અને આપણે તેના ઉપર ગોળ રાઉન્ડ કરવાનું તો અહીંયા 6 પાંદડા તો આપણે 6 પાંદડા ઉપર આપણે ગોળ કરવાનું રહેશે પછી છે પ્યાલા તો પ્યાલા કેટલા કીધા છે 7 તો 7 પ્યાલા ગણી અને એના ઉપર આપણે ગોળ કરવાનું પછી બટેટા તો બટેટા કેટલા કીધા છે તો કે 8 તો 8 બટેટા ગણી અને એના ઉપર આપણે ગોળ રાઉન્ડ કરવાનું પછી 9 કીડી કેટલી કીડી 9 તો 9 કીડી ગણી અને એના ઉપર આપણે ગોળ કરવાનું તો વિદ્યાર્થી મિત્રો જેટલી સંખ્યા આપી હોય એટલી સંખ્યા ગણી એટલા ઉપર જ ગોળ કરવાનું બધે આખામાં ગોળ ગોળ રાઉન્ડ મારવાના નથી હવે બાજુના પાના ઉપર વિદ્યાર્થી મિત્રો આપણે જોશું કે ચિત્ર સાથે અંક જોડો જો આ બાજુ તમને અંક આપેલા છે આ બાજુ પણ અંક આપેલા છે અને આ બધા તમને ચિત્ર આપેલા છે તો પહેલો અંક છે 1 તો 1 તો 1 શું છે તો કે ઊંટ તો 1 સાથે જોડવાનું 2 તો 2 શું છે તો કે આઈસ્ક્રીમ ના કોન 3 તો 3 શું છે તો કે તાર પછી 4 તો 4 શું છે તો કે પતંગિયા 5 તો કે 5 શું છે કપ એવી રીતે તમારે ચિત્ર જોઈ અને સામે જોડવાનું છે પછી પાછળના પાના પર વિદ્યાર્થી મિત્રો રંગ પૂરો હવે આમાં શું કરવાનું છે તો પક્ષી તો ઘણા બધા છે પણ આપણને કેટલા પક્ષીમાં રંગ પૂરવાનો કીધો છે તો કે 6 પછી કેરી તો આપણને 9 કેરીમાં રંગ પૂરવાનો કીધો છે એટલે આપણે 9 જ કેરીમાં રંગ પૂરશું અને હાથી કેટલા છે 3 તો આપણને તો એક જ હાથીમાં રંગ પૂરવાનો કીધો છે એટલે આપણે એક જ હાથીમાં રંગ પૂરશું પછી ઈટ તો ઈટ કેટલી 7 ઈટમાં આપણે કલર પૂરવાનો કીધો છે તો આપણે 7 ઈટમાં જ રંગ પૂરવાનો રહેશે પછી બાજુના પાના પર વિદ્યાર્થી જુઓ કે વસ્તુના નામ કહો અને તેની સંખ્યા લખો હવે આ કઈ વસ્તુ છે એનું તમારે નામ કહેવાનું છે તો કે છાબડી છે ગળિયા ફુગા છે જે કઈ ચિત્ર હોય ઘંટ છે એ તમારે નામ કહેવાનું આ શું છે પછી તમારે સંખ્યા ગણી અને લખવાની રહેશે પાછળના પાના પર વિદ્યાર્થી મિત્રો વધારે વસ્તુ વાળા પાસે આપણે રંગ પૂરવાનો છે
तो विद्यार्थी मित्रों जो अहीं चार ग्लास छे अहीं त्रण तो आपने वधारे वस्तुमां कीधुं छे तो चार ग्लास में नीचे जो बे चार छे दड़ा पांच छे तो पांचमा रंगनुं शुं अहीं फूल बे छे पतंगिया त्रण छे तो आपने त्रणमा रंगनुं शुं अहीं पण आपने नीचे अहीं चार फूल छे चारमा पूछू केरी पण अहीं आठ केरी छे અને અહીંયા સાત છે તો આપણે આઠમા રંગ પૂછશું. તો વિદ્યાર્થી મિત્રો જોઈ શાંતિથી અહીંયા આપણે ગણિતમાં જ કરો એટલે હોમવર્ક કરવાનું છે. કરી અને તમારે ફોટા પાડી અને હોમવર્ક મોકલવાનું રહેશે. જય સ્વામિનારાયણ.